હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું હોમમેડ પ્રોસેસ ચીઝ। ચીઝ આપણને ખૂબ પસંદ હોય છે, પરંતુ તે ઘણું કોસ્ટલી હોય છે। ઉપરાંત તેમાં ઘણી ભેળસેળ પણ થતી હોય છે, જે આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે। ચીઝ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ અને આ ચીઝ પણ એટલું જ ટેસ્ટી હોય છે। ચીઝ બનાવવા માટે હું જે ટિપ્સ આપીશ તેને તમારે ધ્યાનથી ફોલો કરવી પડશે, તો જ બજારમાં મળતા ચીઝ જેવું ચીઝ ઘરે બનશે। તો ચલો શરૂ કરીએ। પણ એના પહેલાં જો તમે આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલ દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ હોમમેડ ચીઝની રેસીપી। પ્રોસેસ ચીઝ બનાવવા માટે તમારે સૌ પ્રથમ એક તપેલીમાં 1 લીટર જેટલું દૂધ લેવાનું છે। દૂધ કોઈ પણ પ્રકારનું હશે તો પણ ચાલશે, જેમ કે ગાયનું દૂધ, ભેંસનું દૂધ વગેરે વગેરે। દૂધ ગરમ કરતી વખતે તમારે તેને ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે। દૂધને તમારે લુકવોર્મ ગરમ કરવાનું છે, એટલે કે તમે દૂધમાં આંગળી બોળો તો સહન થઈ શકે। દૂધને વધારે ગરમ કરશો તો ચીઝ જેવું ટેક્સચર નહીં બને। તમે જોઈ શકો છો કે દૂધ લુકવોર્મ થઈ ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું। હવે આપણે આ દૂધને કર્ડલ કરવાનું છે, એટલે કે દૂધને ફાડવાનું છે। તેના માટે મેં 3 લીંબુનો રસ કાઢીને તેને થોડુંક પાણી નાખીને ડાયલ્યુટ કરી લીધું છે। કેમ કે ડાયલ્યુટ કર્યા વગર તમે લીંબુનો રસ એડ કરશો તો તે દૂધને ઝડપથી કર્ડલ કરી નાખશે, પરંતુ આપણે દૂધને ઝડપથી કર્ડલ કરવાનું નથી। તમારે લીંબુનો રસ એક સાથે નથી નાખી દેવાનો, તમારે ટીસ્પૂન બાય ટીસ્પૂન લીંબુનો રસ એડ કરતો જવાનો છે અને સાથે સ્ટરિંગ પણ કરતા જવાનું છે। અહીંયા તમારે દૂધને કર્ડલ કરવામાં લગભગ 10 થી 12 મિનિટનો સમય લાગી શકે છે। તમે જોઈ શકો છો તેમ દૂધ કર્ડલ થવા માંડ્યું છે। તમે લગભગ 6 થી 7 ટીસ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરશો એટલે દૂધમાંથી ચીઝ બનવાની શરૂઆત થઈ જશે। ચીઝ છૂટું પડે એટલે તપેલીને 5 મિનિટ ઢાંકી દો અને ચીઝને સેટલ થવા દો। પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચીઝ છૂટું પડી ગયું છે, તો હવે આપણે તેને એક સ્ટ્રેનરની મદદથી ભેગું કરતા જઈશું અને જે પાણી નીકળે તેને આપણે ફેંકી દઈશું। હવે આપણે ચીઝને લીંબુના રસની ખટાશ નીકળી જાય ત્યાં સુધી પાણીથી વોશ કરતા રહીશું અને સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરીને બધું પાણી ચીઝથી છૂટું પાડતા જઈશું। અહીંયા તમારે ચીઝને હજુ લાગે તો 2 થી 3 વાર પાણીથી ધોઈને નીચવી લેવું, જેથી કરીને તેમાંથી લીંબુની ખટાશ નીકળી જાય। તમે જોઈ શકો છો કે મેં ચીઝને વોશ કરી લીધું છે, તો હવે આ ચીઝને આપણે ફરીથી 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું। હવે ચીઝને સ્ટેબિલાઇઝ કરવા માટે આપણે તેમાં ઇમલ્સિફાયર એડ કરવું પડશે। એના માટે અહીં આપણે સોડિયમ સાઇટ્રેટ સોલ્યુશનનો ઇમલ્સિફાયર તરીકે ઉપયોગ કરશું। તો અહીં આપણે ઇમલ્સિફાયર બનાવવા માટે એક બાઉલમાં 1 ટેબલસ્પૂન પાણી લઈશું। તેમાં આપણે 1 ટીસ્પૂન સાઇટ્રિક એસિડ ઉમેરશું। સાઇટ્રિક એસિડ તમને કોઈ પણ બેકરી શોપ કે કરિયાણાની દુકાનમાં મળી જશે। સાઇટ્રિક એસિડ પાણીમાં ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું। સાઇટ્રિક એસિડ ઓગળી જાય એટલે તેમાં બેકિંગ સોડા એડ કરશું। અહીંયા મેં સાઇટ્રિક એસિડ અને બેકિંગ સોડા બંને 5-5 ગ્રામ લીધા છે। બેકિંગ સોડા એડ કરવાથી કાર્બન ડાયોક્સાઇડ ગેસના બબલ્સ નીકળશે। અહીંયા આપણે સોલ્યુશન એકદમ ક્લિયર થઈ જાય ત્યાં સુધી મિક્સ કરતા રહીશું।
તમે જોઈ શકો છો કે ઇમલ્સિફાયર એટલે કે સોડિયમ સાઇટ્રેટનું સોલ્યુશન રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સિંગ જારમાં આપણે બનાવેલું ચીઝ ટુકડા કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે 50 ml દૂધ ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે 50 ગ્રામ સોલ્ટેડ બટર એડ કરી દઈશું. બટર ઉમેર્યા પછી આપણે 1 ટીસ્પૂન સોલ્ટ અને આપણે બનાવેલું સોડિયમ સાઇટ્રેટ ઇમલ્સિફાયર એડ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણને મિક્સિંગ મશીન ઓન ઓફ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં આ મિશ્રણ ક્રીમી બને ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવું જરૂરી છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ ક્રીમી ટેક્સચરનું થઈ ગયું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ મિશ્રણને તમારે અહીંયા બતાવ્યું તે રીતે એક પેનમાં ઉકળતા પાણી ઉપર એક તવો મૂકવાનો છે અને તેમાં ઉપર મિશ્રણવાળી તપેલી મૂકીને મિશ્રણને કન્ટિન્યુઅસલી સ્ટર કરતા રહેવાનું છે. અહીંયા આપણે ચીઝને સીધું ઉકળતા પાણી પર કે સીધું ગેસ ફ્લેમ પર ગરમ કરવાનું નથી. અહીંયા આપણે ચીઝને 8 થી 10 મિનિટ સુધી કન્ટિન્યુઅસલી સ્ટર કરતા રહેવું પડશે. તમે જોઈ શકો છો તેમ એકદમ ક્રીમી ચીઝ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ચીઝને કોઈ પણ ઘીથી ગ્રીસ કરેલા વાસણમાં પોર કરી લઈશું. હવે આપણે ચીઝને ઢાંકીને 6 થી 8 કલાક માટે ફ્રીજમાં જામવા મૂકી દઈશું. આઠ કલાક પછી તમે જોઈ શકો છો કે ચીઝ પરફેક્ટલી જામી ગયું છે. તો હવે આપણે તેના જરૂર મુજબ ટુકડા કરી લઈશું. આ ચીઝને તમે 2 વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને તમારી કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ દયાસ સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.